મારું નામ જેમિત માવાણી છે. ટર્નો મેક એન્જિનિયર હું ફાર્મ ચલાવું છું. અમે બંને પાર્ટનર છીએ. આ ધવલભાઈ પટેલ છે. અમે લાસ્ટ 2014થી LMW મશીન યુઝ કરીએ છીએ. LMWમાં અમારી પાસે LL સિરીઝ છે, સ્માર્ટ ટન છે, LT છે અને અલ્ટ્રા પણ છે. અને અત્યારે અમારી પાસે ટોટલ નંબર ઓફ 22 મશીન છે ઇન રનિંગ કન્ડિશન. અને અમે LMWથી પૂરા સંતુષ્ટ છીએ અને સર્વિસ ને તેની પ્રિસિઝન, એક્યુરેસી અને બધું અમને સારો સપોર્ટ મળે છે LMW તરફથી. અને ભવિષ્યમાં પણ કાંઈ પણ પ્રોબ્લેમ આવે છે અથવા તો કરંટમાં કોઈ પ્રોબ્લેમ આવે છે તો એ સર્વિસ ટીમ તરત જ અમને રિસ્પોન્સ આપે છે અને અમે સોર્ટ આઉટ કરી આપે છે. તો અમે LMWથી સંતુષ્ટ છીએ અને અમે અમારા ગ્રુપ ઓફ કંપનીમાં 50 મશીનથી પ્લસ આપેલા છે અમારા ગ્રુપમાં.